આજે આપણે છઠ્ઠા ધોરણમાં ગુજરાતી વિષયની અંદર ત્રીજો પાઠ ભૂગોળ ભણીશું, જેના લેખક છે ડોક્ટર I.K. વીજળીવાળા, જેમનો જન્મ 14/7/1960 ના દિવસે થયો હતો. જેમનું જન્મસ્થળ ભાવનગર જિલ્લાના અમરગઢ ગામ હતું. હવે એમની રચનાઓ તો સાયલન્સ પ્લીઝ, મોતીચારો, પ્રેમનું પગરવ અને ઉંદરભાઈને આંખો આવી. જે આ પ્રસ્તુત પાઠ છે આપણો દ્વિદલ, એ પ્રેમનું પગરવમાંથી લેવામાં આવેલો છે. હવે શબ્દાર્થ જોઈએ તો શિલ્પી તો પથ્થર કે ધાતુ વગેરેને એમ કે કોતરણી કરી અને સુંદર આકાર આપનાર. પછી સ્તંભ એટલે થાંભલો, નિશબ્દ એટલે શબ્દ વિનાનું એકદમ જે શાંત હોય તે, મંજૂરી એટલે પરવાનગી, લોન એટલે જે બગીચામાં લીલું ઘાસ હોય એ, આજીજી એટલે વિનંતી, બિરદાવવું એટલે કોઈના ગુણ હોય એને વખાણવા, તેની કદર કરવી. હવે આ પાઠની અંદર રૂઢિપ્રયોગો પણ છે. જો પડતું મૂકવું એટલે એમ કે છોડી દેવું, નિશબ્દ બની જવું એટલે એમ કે શાંત થઈ જવું, વિદાય લેવી એટલે જવા માટે છૂટા પડવું. હવે આપણે આ પાઠનું વાંચન હું કરું છું, તમે પણ પાઠ્યપુસ્તકમાં ધ્યાન રાખજો. હવે પહેલો આ દ્વિદલ પાઠની અંદર 2 બોધકથા આપવામાં આવેલી છે. બહુ સરસ છે. બોધકથા એટલે કે એની જે વાર્તા હોય એ ભણ્યા પછી આપણને એમાં કંઈક શીખવા મળે, એ જેમાં બોધ નીકળતો હોય. તો આ પાઠની અંદર જે 2 બોધકથા છે બહુ સરસ છે. તો જો પહેલી જે બોધકથા છે એ મૂર્તિ છે, તો એ હું વાંચું છું. એક માણસ એક વખત પોતાના ગામમાં બની રહેલા નવા મંદિરનું નિર્માણ કાર્ય જોવા ગયો હતો. હવે ગામનો કોઈ માણસ હોય, મંદિર બનતું હતું, તો એને એમ થયું કે લાય હું મંદિરનું નિર્માણ કાર્ય જોવા માટે જઉં. એ કોઈ જાણકાર ન હતો, બસ એમ જ જોવા માટે ગયો હતો. ત્યાં જઈને એણે જોયું તો એક શિલ્પી ખૂબ જ એકાગ્રતાથી આરસ પહાડના પથ્થરમાંથી ભગવાનની મૂર્તિ ઘડી રહ્યો હતો. હવે માણસ ત્યાં આગળ ગયો ત્યારે તેણે જોયું કે એક શિલ્પી હતો, એકદમ ધ્યાનથી પોતે એમ કે મૂર્તિ ઘડી રહ્યો હતો. પેલા માણસને એના કામમાં રસ પડી ગયો. એ શિલ્પીની આજુબાજુમાં બેસી ગયો. એ શિલ્પી જે મૂર્તિ ઘડતો હતો એને ઘડતા જોઈ અને માણસને રસ પડ્યો. એ ત્યાં આગળ એની બાજુમાં બેસી અને જે પેલો શિલ્પ કાર્ય કરતો હતો એ શાંતિથી બેસી અને જોવા લાગ્યો. અચાનક એનું ધ્યાન બાજુમાં પડેલી એવી જ અન્ય એક મૂર્તિ પર પડ્યું. હવે જે શિલ્પી મૂર્તિ કરતો હતો એની બાજુમાં જ એવી એક બીજી મૂર્તિ પડેલી હતી. તો એ જે માણસ હતો એનું ધ્યાન અચાનક એ મૂર્તિ ઉપર પડ્યું. એને નવાઈ લાગી. એને શિલ્પીને પૂછ્યું, આ મંદિરમાં એક સરખી આ 2 મૂર્તિઓની જરૂર છે? હવે એને એમ લાગ્યું કે જે મૂર્તિ શિલ્પી કરતો હતો બાજુમાં એવી તદ્દન બિલકુલ કંઈ જ ફરક નહીં એવી જ મૂર્તિ હતી. એને એમ કે મંદિરની અંદર એક જેવી 2 મૂર્તિ રાખવાની હશે. એટલે એણે શિલ્પીને પૂછ્યું કે ભાઈ મંદિરમાં એક જેવી 2 મૂર્તિ રાખવાની છે? શિલ્પીએ જવાબ આપ્યો, ના. શિલ્પીએ જવાબ આપ્યો, આવી જ એક જ મૂર્તિની જરૂર છે, પરંતુ આ બીજી મૂર્તિમાં થોડુંક નુકસાન થવાથી છેલ્લી ઘડીએ પડતી મૂકવી પડી છે. શિલ્પીએ કીધું કે ના, મંદિરમાં તો એક જ મૂર્તિની જરૂર છે, પરંતુ છેલ્લી ઘડીએ થોડુંક નુકસાન મૂર્તિને થયું, એટલા માટે એ મૂર્તિને પડતી મૂકી અને બીજી નવી મૂર્તિ હું બનાવું છું. પેલા માણસે ઊભા થઈને પડતી મુકાયેલી મૂર્તિને ચારે તરફથી તપાસી જોઈ. એને તો કોઈ જગ્યાએ કાંઈ પણ નુકસાન ન દેખાયું. હવે પેલા માણસે પેલી મૂર્તિને જોઈ, એને તો સેમ લાગતી હતી, કંઈ પણ નુકસાન દેખાતું નહોતું. એટલા માટે એને ઊભા થઈ અને જોયું, તપાસી એ મૂર્તિને, પરંતુ એની અંદર એને કંઈ નુકસાન દેખાયું નહીં. એને આશ્ચર્ય સાથે શિલ્પીને ફરીથી પૂછ્યું, આ મૂર્તિમાં મને તો કોઈ જ નુકસાન દેખાતું નથી, તમને આમાં કઈ જગ્યાએ નુકસાન દેખાય છે? જે પેલો માણસ આવ્યો તો એણે શિલ્પીને કીધું કે ભાઈ આ મૂર્તિની અંદર તો મને કોઈ જગ્યાએ ક્યાંય નુકસાન દેખાતું નથી, તમને કઈ જગ્યાએ આમાં નુકસાન દેખાયું? એના નાક પાસે એક નાનો ઘસરકો થઈ ગયો. શિલ્પીએ કીધું કે એના નાક પાસે એક નાનો ઘસરકો થઈ ગયો છે. પેલા માણસે ફરી ધ્યાનથી જોયું ત્યારે એને એ નાનો ઘસરકો દેખાયો. એને શિલ્પીને પૂછ્યું, તમે આ મૂર્તિની સ્થાપના કઈ જગ્યાએ કરવાના છો? હવે શિલ્પીએ કીધું કે નાક પાસે. એટલે એને ધ્યાનથી જોયું ત્યારે એને ખબર પડી કે ભાઈ નાક પાસે સેજ ઘસરકો થઈ ગયો, બાકી તો એને ખબર પડી નથી. પછી એને શિલ્પીને પૂછ્યું, ભાઈ આ મૂર્તિની સ્થાપના તમે કઈ જગ્યાએ કરવાના છો? પેલા 20 ફૂટ ઊંચા સ્તંભ ઉપર. શિલ્પીએ જવાબ આપ્યો. શિલ્પીએ કીધું પેલો 20 ફૂટનો જે ઊંચો થાંભલો છે એના ઉપર આની એમ કે સ્થાપના કરવાની છે. પેલા માણસના આશ્ચર્યનો પાર ન રહ્યો. એનાથી કહેવાય ગયું, ભલા આદમી, જો આ નાનકડી મૂર્તિની સ્થાપના એટલે બધે ઊંચે જ કરવાની હોય તો આવી ખોટી મહેનત શું કામ? ત્યાં વળી કોણ જોવાનું છે?
કે એના નાક પર નાનો ઘસરકો છે. હવે 20 ફૂટ પેલા માણસે કીધું શિલ્પીને કે આટલું 20 ફૂટ ઊંચી જગ્યાએ એમ કે કરવાનું છે, તો ત્યાં કોઈને ખબર નહીં પડે. મેં એને ધારીને જોઈ તો બી મને ખબર નથી પડી. તમે કહ્યું કે અહીંયા નાક પાસે ઘસરકો છે ત્યારે મને ખબર પડી, તો તમે શા માટે આટલી મહેનત કરો છો? એ મૂર્તિની એમ કે ત્યાં સ્થાપના કરી દેશો તો ચાલશે. શિલ્પીએ પોતાનું કામ અટકાવીને એ માણસ સામે જોયું. શિલ્પી જે પોતાનું કરવાનું કામ કરતો હતો, શિલ્પ એ અટક્યો અને ત્યાં આગળ સામે પેલા માણસ સામે જોયું અને પછી હસીને બોલ્યો, ભાઈ બીજું કોઈ આ વાત જાણે કે નહીં એની મને ખબર નથી, પરંતુ હું અને મારો ભગવાન તો આ જાણીએ છીએ ને. જુઓ, શિલ્પીએ શું કીધું કે બીજા કોઈને ખબર હોય કે ના હોય, પણ મને ખબર છે કે આ વસ્તુ ખોટું થઈ ગયું, પેલું સેજ ઘસરકો થઈ ગયો છે મૂર્તિ, અને બીજું ભગવાન તો જાણે છે ને. એટલું કહી એટલી જ એકાગ્રતાથી એને પોતાનું કામ શરૂ કરી દીધું. નિઃશબ્દ બની પેલા માણસે શિલ્પીને જોઈ રહ્યો. માણસ પાસે પછી કોઈ જવાબ નહોતો. એને એમ લાગ્યું કે ખરેખર કેવું પડે, અને એ સ્તબ્ધ બની અને એ શિલ્પીને જોવા લાગ્યો. હવે એવી જ એક બીજી વાર્તા છે, સ્વમૂલ્યાંકન. હવે આ વાર્તા પરદેશની આ વાત છે. ત્યાંના એક સ્ટોરમાં એક યુવક દાખલ થયો. દુકાનદાર સાથે નમ્રતાથી વાત કરીને તેણે પબ્લિક ફોન વાપરવાની મંજૂરી માંગી. એક માણસ હતો, એ દુકાનમાં દાખલ થયો અને દુકાનદાર પાસે પરવાનગી માંગી કે ભાઈ મારે ફોન કરવો છે, હું ફોનનો ઉપયોગ કરું. દુકાનદારે હા પાડી. યુવકના હાથ મેલા અને ખરાબ હતા, એટલે એ સ્પીકર ફોન પર વાત કરતો હતો. હવે એના હાથ મેલા હશે, કંઈ કામ કરીને આવ્યો હશે, ગંદા હશે, એટલે એણે સ્પીકર ઉપર ફોન રાખી અને વાત કરી. અન્ય કોઈ ગ્રાહક એ સમયે સ્ટોરમાં હાજર ન હોવાથી દુકાનદાર એની વાત ધ્યાનથી સાંભળી રહ્યો હતો. હવે દુકાનદાર હતો એ વખતે કોઈ ગ્રાહક આવેલું નહોતું, કે જેના કારણે એમ કે દુકાનદાર રોકાયેલો નહોતો, એ ફ્રી હતો. એટલે જે પેલો માણસ ફોન ઉપર વાત કરતો હતો એ દુકાનદાર શાંતિથી સાંભળતો હતો. સામા છેડે કોઈ સ્ત્રી વાત કરી રહી હતી. યુવકે કહ્યું, મેડમ તમે મને તમારે ત્યાં લોન કાપવાનું કામ આપી શકો ખરા? હવે જે યુવક હતો દુકાન ઉપર વાત કરવા આવ્યો, એણે સામેલા મેડમને એમના બગીચાની અંદર જે ઘાસ હોય લીલો, એ લોન કાપવાનું કામ માંગ્યું. સામે છેડેથી સ્ત્રીનો અવાજ આવ્યો, નહીં ભાઈ, લોન કાપવા માટે મેં માણસ રાખી લીધેલ છે. સામા છેડે જે બીજી બાજુ પેલા સ્ત્રી હતા જે ફોન ઉપર વાત કરી રહ્યા હતા, એમણે કહ્યું કે ના, મેં એક ભાઈ રાખી દીધેલા છે. યુવક બોલ્યો, મેડમ અત્યારે તમારે ત્યાં રાખેલ માણસ જે પગાર આપતા હોય એના કરતા અડધા પગારથી હું લોન કાપી આપીશ. યુવકે શું કીધું કે મેડમ તમે જે અત્યારે જે માણસને રાખેલો હોય છે એના કરતા હું અડધા પગારે કામ કરીશ. સામે છેડેથી સ્ત્રીએ કહ્યું, ના ભાઈ, હાલ લોન કાપવાનું કામ જે માણસ કરે છે તેનાથી મને કોઈ જ ફરિયાદ નથી. અડધા પગારની વાત કરી, પણ છતાં પેલી સ્ત્રી હતી એને કહ્યું કે ના, અત્યારે મારે એમ કે જરૂર નથી, જે માણસ કામ કરે છે એનાથી મને કોઈ ફરિયાદ નથી, એ સારું કામ કરે છે એમ કે. યુવકે કહ્યું, મેડમ લોન કાપવાની સાથે હું ઘરની આજુબાજુનો રસ્તો પણ સાફ કરી આપીશ, અને એ માટે કોઈ વધારાની રકમ વગર. હવે એ માણસ શું કહે છે, યુવક જે ફોન કરતો હતો એ મેડમને કહે છે કે તમે એમ કે 50% એમ કે પગાર આપજો, એના સિવાય એમ કે હું તમારી ઘરની આજુબાજુ જે છે એ રસ્તા ઉપર પણ વધારાની સફાઈ કરી નાખીશ, એનો કોઈ ચાર્જ લઈશ નહીં. પેલી સ્ત્રીએ જવાબ આપ્યો, ના ભાઈ, આભાર, મને હમણાં બીજી કોઈ વ્યક્તિની જરૂર નથી, મેં રોકેલા માણસથી મને પૂરો સંતોષ છે. પેલી સ્ત્રીએ જવાબ આપ્યો કે ના ભાઈ, મને એમ કે કોઈ ફરિયાદ નથી, મેં જે માણસને રાખેલો છે એનાથી મને પૂરતો સંતોષ છે. આટલી વાતચીત પૂરી કરીને ખુશખુશાલ ચહેરે એ યુવકે ફોનનું સ્પીકર બંધ કર્યું. દુકાનદારનો ફરી એકવાર આભાર માની એ જવાની તૈયારી કરતો હતો. હવે આટલી વાત થઈ એટલે ફોન મૂક્યો. ફોન મૂક્યા પછી એ જે યુવક ફોન કરવા આવ્યો હતો ને એકદમ ખુશ થઈ ગયો, અને ખુશી સાથે એને ફોન મૂકી અને દુકાનદારને આભાર માની અને એ જવા લાગ્યો. એ જ વખતે દુકાનદારે એને પાસે બોલાવ્યો. એની બધી વાતચીત સાંભળી એ પણ ખુશ થઈ ગયો હતો. પેલી સ્ત્રીએ કામ આપવાની ના પાડી, છતાં યુવકના ચહેરા પર નિરાશાની કોઈ રેખા નહોતી કે એ જરાય ઉદાસ પણ નહોતો થયો. ટૂંકમાં એની એક ખુમારી એને સ્પર્શી ગઈ. દુકાનદારને એમ લાગ્યું કે પેલી સ્ત્રી જોડે એને કેટલી આજીજી કરી હતી નોકરી માટે, પણ છતાં એને નોકરી ના આપી, છતાં યુવક આટલો ખુશ છે, એટલે એ વાત એને દુકાનદારને ગમી ગઈ. યુવક પાસે આવ્યો એટલે દુકાનદારે કહ્યું, યુવક, પેલી સ્ત્રીએ કામ આપવાની ના પાડી તો પણ તું
ખુશ રહી શક્યો એ વાત જ મને ખૂબ સ્પર્શી ગઈ છે. એણે ભલે ના પાડી, પરંતુ હું તને કામ આપવા તૈયાર છું. બોલ, મારે ત્યાં કામ કરીશ? દુકાનદાર કહે છે કે પેલી સ્ત્રીએ ભલે ના પાડી, પણ હું તને કામ આપવા માટે તૈયાર છું. તું મારે ત્યાં કામ કરીશ? પેલા યુવકે હસતા હસતા ના પાડી. પેલો જે યુવક હતો એણે હસતા ચહેરે ના પાડી કે ના, મારે કામ નથી જરૂર, એમ કે કામની. દુકાનદારને અત્યંત નવાઈ લાગી. એણે કહ્યું, પણ દીકરા, હમણાં તો તું પેલી સ્ત્રીને કામ માટે રીતસરની આજીજી એમ કે વિનંતી કરી રહ્યો હતો. કામ નહોતું જોઈતું તો પછી એવું શા માટે કરતો હતો? દુકાનદારે કીધું હતું કે હમણાં તો તું રિક્વેસ્ટ કરતો હતો, પેલા વિનંતી કરતો હતો કે ભાઈ મને કામ આપો પેલી સ્ત્રી જોડે, અને જો કામ નહોતું જોઈતું તો કે કેમ આટલી રિક્વેસ્ટ કરતો હતો? યુવક હસતા હસતા બોલ્યો, નહીં સર, હું જ એ મેડમને ત્યાં કામ કરું છું. આ તો મારું કામ કેવું છે તે તપાસવા માટે જ મેં એમને ફોન કરેલો, જેથી કરીને મારા કામ અંગે મને ખ્યાલ આવે. યુવકે હસતા હસતા કીધું કે પેલી સ્ત્રીને જેમને મેં ફોન કર્યો તો એકચ્યુઅલી હું એમના ત્યાં જ કામ કરું છું, અને મારા કામથી મેડમ કેટલા સંતોષ છે, મારું કામ કેવું છે એ તપાસવા માટે કરીને જ એમ કે મેં એમને ફોન કર્યો હતો. દુકાનદારને એક નિર્દોષ સ્મિત આપીને એણે વિદાય લીધી. દુકાનદારને એમ કે સ્માઇલ આપી, હસી, અને એ શાંતિથી ત્યાંથી નીકળ્યો. દુકાનદાર એને જતો જોઈ રહ્યો અને ક્યાંય સુધી એ યુવકની સ્વમૂલ્યાંકનની રીતને બિરદાવતો રહ્યો. દુકાનદાર જ્યાં સુધી એ ગયો, જ્યાં સુધી દેખાય ત્યાં સુધી જોતો રહ્યો, અને એની સ્વમૂલ્યાંકનની એટલે કે પોતે પોતાનું મૂલ્યાંકન એમ કે પોતે કામ કેટલું સારું કરે છે એની જે રીત હતી એનાથી દુકાનદાર ખુશ થયો, એના ગુણના વખાણ કરતો રહ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ બે બોધકથા ભણ્યા. એમાં બીજું કોઈ જોવે કે ના જોવે, આપણે જોતા હોય, અને એક તો ભગવાન જોતો હોય, એટલા માટે ક્યારેય કોઈ જગ્યાએ ભૂલ થાય તો એ એમ કે સુધારવી જોઈએ, અને બીજું કે આપણે હંમેશા સારી રીતે કામ કરવું જોઈએ. હવે આ પાઠ અહીંયા પૂરો થાય છે. આ પાઠ એમ કે શાંતિથી ભણી અને સ્વાધ્યાય પોથીમાં લખી લેવો.